बैंक ऑफ बड़ौदा ओके सेटिंग करना तो હોય જો સીટિંગ ન કરે હું કેવું ખલ કરતા જોઈને તો આમ શીખા લેવાય હું હિંગી ગયો જાડા થઈ ગયા મને પાંચસો શું કરે છે યાર તો 500 એક નો લઈ તને આમ 500 આમ ઓલું હોય તો એ તને એમ ન થાય 500 લઈ લઉં એવું તને થાય જ નહીં 500 નું મારે વ્યાવે કેટલો મારો ફાયદો થાય તને એટલે એમ થાય જ નહીં કોઈ વિચાર કર ऐसे दो एक पाल ली तो कोई जो तारो तार हूँ आवड़िया करे खातर बोला हाल ए ले आंकी के भेगा के रहा है मैं आजो ये कुछ आ उपलो है बच्चा लाइट करो ऊपर ए एडो का लाइट करो तुम एड में अड़तो नहीं लाइट करो अडे है छोड़ दे हां ई खबर है हम दे देसा मानो ले થઈ કે જાડા બસ આમ હલાવે બોલ ના હલાવતો જ દે છોકરો 500 નોટ તો દે હલાવતો જ આના લે વા આ કોણ કે બોલ કા હું નોત ને તો લેવાય ન દે तार हूँ कई के पट्टी कातो ये लड़े वाह बेन बरोड़ा अजून लड़े